હેલો ફ્રેન્ડ્સ, માય કિચન માય રેસિપીમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું કાજુ ગાંઠિયાનું શાક। ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી આ શાક બનીને રેડી થશે। એકદમ ધાબાની સ્ટાઇલમાં આપણે આજે આ શાક બનાવવાના છે। તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ શાક બનાવતા શીખીશું। આ શાકને આપણે ભાખરી, રોટલી કે પછી પરાઠા સાથે પણ ખાઈ શકીએ છીએ। ખૂબ જ ટેસ્ટી એવું સ્વાદિષ્ટ શાક અને ઝડપથી બની જતું એવું શાક આજે આપણે બનાવતા શીખીશું। રેસિપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે। તો કાઠિયાવાડી કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે 10 થી 12 નંગ કાજુના ટુકડા અને મોરા ગાંઠિયા 1 વાટકા જેટલા, અહીંયા આપણે કોઈ પણ પ્રકારના મોરા ગાંઠિયા લઈ શકીએ છીએ। હવે તેના માટે આપણે પહેલાં લસણની પેસ્ટ બનાવી લેશું। તો 5 થી 6 કરી લસણ, તેમાં થોડુંક મીઠું એડ કરી તેને આપણે સારી રીતે પહેલાં દસ્તાની મદદથી આપણે તેની પેસ્ટ બનાવી લેશું। હવે તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું 1 ચમચી। તો અહીંયા આપણી લસણની પેસ્ટ બનીને રેડી છે, તેને એક વાટકીમાં કાઢી લેશું। હવે ખાંડણીમાં થોડુંક પાણી નાખી અને આપણે પાણી લઈ લેશું। હવે આ રીતે પહેલાં આપણે મિક્સ કરી લેશું ચમચીની મદદથી અને પછી તેમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું। ચણાનો લોટ એડ કર્યા પછી ચપટીક હળદર અને અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરશું। અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી અને પેસ્ટને આપણે સારી રીતે મિક્સ કરી લેશું। તો અહીંયા આપણી મસાલાની પેસ્ટ બનીને રેડી છે। સાથે સાથે આપણે 1 નંગ ડુંગળીને આ રીતે ચોપરની મદદથી એકદમ ઝીણી ચોપ કરી લેશું। અહીંયા તમે ડુંગળીની પેસ્ટ પણ બનાવી શકો છો। તો તેને એક વાટકીમાં કાઢી લેશું। તો અહીંયા આપણી ડુંગળી સરસ ચોપ થઈ ગઈ છે। તે જ રીતે આપણે મીડિયમ સાઇઝનું 1 ટમેટાને પણ આ રીતે ચોપ કરી લેશું। તો આપણું ટમેટું પણ સરસ ચોપ થઈ ગયું છે, તેને પણ એક વાટકામાં કાઢી લેશું। તમે ટમેટાની પણ ગ્રેવી બનાવી શકો છો। હવે ગેસની ફ્લેમ ચાલુ કરી કડાઈમાં થોડું તેલ ગરમ કરશું। તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે સૌપ્રથમ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરશું। સાથે સાથે ચપટીક હિંગ એડ કરી દેશું। જીરું સરસ ગોલ્ડન બ્રાઉન કલરનું થાય એટલે તેમાં ચોપ કરેલી ડુંગળી એડ કરી દેશું અને ગેસની ફ્લેમને લો કરી દેશું। ગેસની ફ્લેમ લો કરીને આપણે ડુંગળીને થોડીક વાર તેલમાં સાતરી લેશું। હવે તેમાં આપણે લીમડાના પાન એડ કરશું। તો 5 થી 6 નંગ આપણે લીમડાના પાન એડ કરશું। લીમડાના પાન એડ કર્યા પછી હવે આપણે રેડી કરેલી પેસ્ટ છે લસણની, તે એડ કરી દેશું અને તેમાં થોડુંક પાણી આ રીતે લઈ અને એડ કરી લેશું અને ચમચાની મદદથી સારી રીતે ગ્રેવીને હલાવી લેશું। તો અહીંયા ચણાનો લોટ નાખેલ છે તો આપણી ગ્રેવી છે એ ઝડપથી ઘટ થઈ જશે, તો થોડુંક પાણી આપણે એડ કરી દેશું। હવે તેમાં આપણે ચોપ કરેલા ટમેટાં એડ કરશું અને ગ્રેવીને સારી રીતે હલાવીને થોડીક વાર માટે પકાવી લેશું। હવે સ્વાદ અનુસાર તેમાં મીઠું એડ કરી દેશું। તો અહીંયા આપણે ગાંઠિયાનું શાક બનાવીએ છીએ તો ગાંઠિયામાં મીઠું હોય છે, તો આપણે એ વાતનું ધ્યાન રાખવાનું। ગ્રેવી જેટલું જ આપણે મીઠું નાખીશું અને સાથે સાથે હવે આપણે કાજુના ટુકડા એડ કરી દેશું અને ગ્રેવીને સારી રીતે હલાવી લેશું। 1 મિનિટ હલાવ્યા પછી હવે ગ્રેવીને આપણે થોડીક વાર માટે આ રીતે ઢાંકી દેશું। 1 મિનિટ માટે તેને આ રીતે ઢાંકીને રાખીશું। 1 મિનિટ પછી આપણે તેને ચેક કરી લેશું। સરસ ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે, તો આપણે ગ્રેવીને આ રીતે હલાવી લેશું। હવે તેમાં આપણે પાણી એડ કરીશું। તો
અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તમારે જેટલી ગ્રેવીમાં રસો રાખવો હોય તેટલું પાણી તમે રાખી શકો છો. તો હવે તેમાં થોડુંક કાશ્મીરી મરચું અને ગરમ મસાલો એડ કરી ગાંઠિયાને એડ કરી દેશું. ગાંઠિયાને એડ કર્યા પછી ફક્ત 30 સેકન્ડ માટે આપણે તેને ગેસ ઉપર રાખીશું. તો અહીંયા આપણું ગાંઠિયાનું શાક બનીને રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો ખૂબ જ ટેસ્ટી એવું કાજુ ગાંઠિયાનું શાક બનીને રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી ઉપરથી કોથમીર એડ કરીશું. તો રેડી છે ગરમા ગરમ કાઠિયાવાડી કાજુ ગાંઠિયાનું શાક સર્વ કરવા માટે. આ રીતે બનાવેલું શાક એકદમ ટેસ્ટી લાગે છે. તેને આપણે રોટલી, ભાખરી કે પરાઠા સાથે પણ ખાઈ શકીએ છીએ. તો એકદમ ટેસ્ટી એવું કાઠિયાવાડી શાક બનીને રેડી છે. જો તમે ક્યારેય ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની રેસીપી કેવી લાગી તે પણ મને જરૂરથી કહેજો. અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.